મિત્રો આજે હિરલનો બર્થડે છે એટલે હું તેના માટે સરપ્રાઈઝ કેક બનાવવા માટે જઈ રહ્યો છું. પણ એકચ્યુઅલી આપણે આ વિડીયોનું શૂટિંગ કરવાનું છે તો હિરલને શૂટિંગ કરવા માટે કહેવું પડશે, તો એના માટે સરપ્રાઈઝ નહીં રહે. પણ એની વે આપણે કેક બનાવવાના છીએ. ચાલો હવે ચાલુ કરીએ. હેપી બર્થડે. થેન્ક યુ ફોર યોર લવલી કેક સરપ્રાઈઝ. ઓકે, જોઈએ હવે કેવી બને છે. સરસ જ બનશે. હું માથે ઊભી રહીશ ને. ચાલો તો સારી બનશે. એ રોહી, તું શું કરવા બેઠી છો પ્લેટફોર્મ ઉપર? મમ્મીને કેક બનાવવાની છે. શું કામ? ઓ મારો ક્યુટ બચ્ચો. હેપી બર્થડે છે. લે, તને ખબર છે? હા તું કેક બનાવતા તને આવડે છે? હા. લે, કોણ કોણ બનાવશે? તું શું કરીશ રૂહી? હલાવી. ઓકે, મિક્સિંગ કરીશ. તો આજ પપ્પા મમ્મા માટે કેક બનાવવાના છે રૂહી. ઓકે. તું ચલો. હેલ્પ કરીશ ને? તું હેલ્પ કરજે પપ્પાને. ઓકે યે. ચલો. પપ્પા આવી ગયા છે મેદાનમાં, એટલે કે આપણા કિચનમાં. તો મિત્રો આપણે કેક માટે સૌપ્રથમ 6 ટેબલ સ્પૂન દૂધ લેવાનું છે. તો આપણે દૂધ લઈ લઈએ. એક, બે, 3, 4, 5 અને 6 ટેબલ સ્પૂન આપણું દૂધ થઈ ગયું છે. મિત્રો મેં અગાઉથી 2 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે, તેને આપણે આમાં મિક્સ કરી દઈશું. અને આ આપણી કેક ઇન્સ્ટન્ટ કેક છે ને, માઇક્રોવેવ કેક. બરાબર છે. ઓકે, અને આપણે 1 ટેબલ સ્પૂન દહીં પણ ઉમેરવાના છીએ. તો આપણે આમાંથી 1 ટેબલ સ્પૂન સરસ મજાનું જામેલું દહીં લઈ લઈશું મિત્રો. યસ. આપણે દહીં પણ લઈ લીધું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. રૂહી, યસ. મિક્સ કરો બેટા. વેરી ગુડ. થોડુંક સ્પીડમાં કરો. હા, વેરી ગુડ. આપણે બે કરીએ. જો આમ કરીને બધું મિક્સ થઈ જાય ને પછી આપણે એની અંદર બીજી બધી વસ્તુ નાખશું. મિત્રો આ એક વેનીલા ફ્લેવરનું એસેન્સ છે, તો આપણે કેકમાં ઉમેરી દઈશું. ચાર 5 ટીપા નાખવાના મિત્રો, તમારી અનુકૂળતા પ્રમાણે. અને મેન હું તમને એક ટીપ આપી દઉં મિત્રો, કે જે તેલ લ્યો તે ખાસ ફ્લેવર વગરનું તેલ હોવું જોઈએ. રેસ બ્રેન તેલ કે સનફ્લાવર કે કપાસિયા મગફળીનું ન હોવું જોઈએ. હવે મિત્રો આપણે તેમાં 4 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. દળેલી ખાંડ. સુગર પાવડર 1, 2, કાઉન્ટ કરજો બેટા. 2 રૂહી બોલ. હા, 3, આ થશે 3, 4, પડે એટલે ગણવાનું બેટા. આ 4. બસ યસ. આપણે 4 જ નાખવાના. તો ઉભી રે, હજી હા, કરો, મિક્સ કરો. મિક્સ કરી લે. કરી લે. વેરી ગુડ રૂહી. ચાલ. એક હાથે બાઉલ પકડે બેટા. હા, આમાં થોડીક સ્પીડમાં કર. માય જુનિયર શેફ. વેરી ગુડ, વેરી ગુડ. થઈ ગયું. ગઠ્ઠા ન થવા જોઈએ. જો લમ્સ ન રહેવા જોઈએ. લમ્સ ન થવા જોઈએ. રેડી. હવે આપણે આની અંદર નાખશું રૂહી 8 ટેબલ સ્પૂન મેંદો. મેંદો એટલે કે ઓલ પર્પસ ઓલ પર્પસ ફ્લોર. લાવ મિક્સ કર, ફટાફટ કરજો બેટા. પપ્પાના બે. ત્યારબાદ મિત્રો તેમાં આપણે સાથે એની સાથે નાખશું હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર. યસ. આપણો બેકિંગ પાવડર પડી ગયો છે મિત્રો. હવે આપણે બેકિંગ સોડા નાખશું 1 ચપટી જેટલો. આટલો છે બેકિંગ સોડા.
એટલે એક ચપટી બેકિંગ સોડા નાખ્યો અને હવે આપણે આમાં ઉમેરશું 2 ટીસ્પૂન કોકોઆ પાવડર. કોકો પાવડર એનાથી આપણે ચોકલેટ ફ્લેવર મળી જશે. થોડુંક મોઇસ્ચર હોય એટલે આપણે આ રીતે ખખડાવવું પડે છે. હવે આપણે આને મિક્સ કરશું બરાબર. જો મિત્રો, આને મિક્સ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ ગઠ્ઠા ન રહેવા જોઈએ, એટલે એ રીતે આપણે મિક્સ કરવાનું છે. કન્સિસ્ટન્સી આપણે જોવાની છે. જરૂર પડે તો આપણે 1 ટેબલસ્પૂન દૂધ ઉમેરી શકાય. તો સેજ જરૂર લાગે છે. આટલું છે તો આપણે થોડું ઉમેરી દઈએ. 1 ટેબલસ્પૂન દૂધ ઉમેરી દીધું છે. હવે આપણે આને મિક્સ કરીએ. તો તમે મિક્સ કરો, હું માઇક્રોવેવ પ્રીહીટ કરવા રાખી દઉં. ઓકે. તો ફ્રેન્ડ્સ, આપણે સ્વિચ ચાલુ કરીશું અને કન્વેક્શન મોડ પર ક્લિક કરી 2 વખત ઉપરા ઉપરી સ્ટાર્ટ બટન દબાવી દેવાનું છે. તો પ્રીહીટ ચાલુ થઈ જશે. અંદર કંઈ પણ રાખવાનું નથી. તો સાથે સરસ મિક્સ થઈ ગયું છે. જો મિત્રો, તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ ક્રીમ જેવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. યસ, રિબન કન્સિસ્ટન્સી. તો હવે આપણે આને ગ્રીસ કરેલી આપણી કેક મોલ્ડ, બરાબર? હા, કંઈ પણ વસ્તુ લઈ શકાય. કેકના ટીન કે કોઈ પણ મોલ્ડની અંદર આપણે રેડી દેશું. આપણે એને મોલ્ડ કરી દીધું, મતલબ પોર કરી દેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા પ્રેમથી મારી માટે કેક બની રહી છે અને મને બહુ જ આનંદ થઈ રહ્યો છે કે કંઈક એફર્ટ મારા પરિવારજનો મારા બર્થડેમાં લાવી રહ્યા છે. કેક બનાવવામાં ડિસ્ટર્બન્સ ના થાય એટલા માટે થઈને મમ્મી પપ્પા નિર્વાને બીજા રૂમમાં રાખે છે, જેથી કરીને તે મમ્મી કરતી આવે અને કેકમાં ડિસ્ટર્બ ન કરી શકે. નિર્વાને તો આવું બધું જોઈને બહુ મજા આવે. ચાલો, તો આપણી આ કેક થઈ ગઈ છે. આપણે પોર કરી દીધી છે અને આપણે આને બરાબર ટેપ કરવાનું છે, જેથી કરીને એક સરખી ફેલાઈ જાય. આપણું ઓવન પ્રીહીટ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આની અંદર મૂકી દઈશું. યસ. તો આપણી કેક બેકિંગ માટે થઈ રહી છે મિત્રો. સંભાળીને મૂકું કારણ કે ઓવન ગરમ છે. બંધ કરી દઈશું અને હવે તો આપણે તેને માઇક્રોવેવ મોડમાં લગભગ 4 મિનિટ માટે મૂકી દઈશું. પહેલા 3 કરી. પહેલા 3 મિનિટ કરશું, પછી આપણે જોઈ લઈશું. 3.5 કર્યા છે. સ્ટાર્ટ કરી દીધું છે મિત્રો. બેકિંગ ચાલુ છે. તો મિત્રો, હવે આપણી કેક ફૂલવાની શરૂ થઈ ગઈ છે. ખાસી એવી કેક ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. રોહીને જોઈ છે? આવતી હાલ રોહી દેખાય તને? જો, વાવ, કેવી મસ્ત ફૂલી ગઈ. સ્મેલ આવે છે? હાલ આવતી ને પાછી. તો મિત્રો, હવે 50 સેકન્ડનો સમય છે. કેક ઓલમોસ્ટ ફૂલી જ ગઈ છે. તો મિત્રો, હવે આપણે કેક ચેક કરી લઈએ બરાબર બેકિંગ થઈ છે કે નહીં. આપણે વચ્ચેના પોર્શનમાં આ રીતે ચપ્પુ ફસાવશું. ચપ્પુ ઓલમોસ્ટ આપણું ક્લિયર આવેલું છે. ધેટ મીન્સ કે આપણી કેક બરાબર બેકિંગ થઈ ગઈ છે. હવે આપણે કેકને કાઢી લઈશું. તો મિત્રો, આ રીતે આપણે ગ્લોવ્સ પહેરીને
કેક કાઢી લીધી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત કેક. બેટા આગી રહેજો, ગરમ છે, કાઢતી નહીં. વાવ, સ્મેલ કેવી આવે છે રૂહી? મસ્ત. જો ફાઇન થઈ. તો ફ્રેન્ડ્સ, આપણી કેક 3.5 મિનિટમાં રેડી થઈ ગઈ છે. અને અમે ચાય કરીને આ રીતે ફ્લેટ બનાવેલી છે. બીજો કોઈ શેપ નથી આપેલો, કારણ કે અમારે બ્રાઉનીની જેમ આઈસ્ક્રીમ સાથે ખાવાનું પ્લાનિંગ છે. યસ. તો મિત્રો, હિરલ સર્વિંગ માટે મેદાનમાં આવી ગઈ છે. તો રૂહી, હેપી બર્થડે ટુ યુ, હેપી બર્થડે ટુ યુ, હેપી બર્થડે ડિયર હિરુ, હેપી બર્થડે ટુ યુ. થેન્ક યુ રૂહી, થેન્ક યુ રાહી. આપણે ગરમ ગરમ જ કેક કાઢી લેશું, કેમ કે આપણે આઈસ્ક્રીમ નાખીને ખાવી છે, નહીંતર તેને ઠંડી થવા દેવાની હોય છે. ઓકે. અને તમે જોઈ શકો છો મસ્ત. વાવ, એક તો આપણે બહુ ફાઇન બની છે, સ્પોન્જી. એકદમ જાળીદાર થઈ છે. થોડુંક નીચેથી ઉખેડવામાં મજા નથી આવી. વાવ, આ સરસ નીકળશે. એકદમ સોફ્ટ કેક થઈ છે. રૂહીને ગમી? યસ. વાવ. બાપા સૂતા છે એટલે 6 જ બાઉલ કરેલા છે. બાપાને કાલે આપશું નવી કેક, જો સરપ્રાઈઝ પ્લાન હશે તો. ઓકે, સરપ્રાઈઝ પ્લાન કરેલો જ છે, કાલે ખબર પડી જશે. મિત્રો, હવે આપણે કેકની ઉપર આ રીતે વેનીલા આઈસ્ક્રીમ સર્વ કરશું. કેક અને વેનીલાનું જે કોમ્બિનેશન છે બહુ જ મસ્ત લાગે છે. કા રૂહી, કેવું લાગે છે? સાથે વાવ, ચોકલેટ ચોકલેટ સોસ, રૂહીનો ફેવરિટ. હા બેટા. તો ચાલો મિત્રો, બધાને હું ઇન્વાઇટ કરું છું કે પહોંચી જાઓ મારા બર્થડેમાં, બર્થડેની કેક ખાવા. મોસ્ટ વેલકમ. અને થેન્ક યુ રાહી એન્ડ રૂહી. વેલકમ. યસ, મને આવી સરસ સરપ્રાઈઝ મારા માટે પ્લાનિંગ કરી. હેપી બર્થડે. થેન્ક યુ રૂહી, થેન્ક યુ રાહી. અને આપણી ગરમા ગરમ મસ્ત બ્રાઉની રેડી છે, સ્પેશિયલ ફ્રોમ રૂહી એન્ડ રાહી. તો ચલો એન્જોય કરી. બા દાદાને પણ બોલાવી લઈએ. નિર્વા, હેપી બર્થડે. થેન્ક યુ માડી. હેપી બર્થડે. કેતો નીકો? થેન્ક યુ, થેન્ક યુ. કેતો કરો નીકો? હેપી બર્થડે કરો મમ્મી. ને આવડે બોલો કામ કરી દે. હેપી બર્થડે ટુ યુ. તો ચાલો, તો ચાલો, સરસ રાકેશે ને રૂહીએ કેક બનાવી છે, તો આપણે તેનું સ્પેશિયલ વર્ઝન બ્રાઉની કરેલું છે, ખાઈ લઈશું, એન્જોય કરીશું. એ નિર્વા, ચડી જશે જાર ચડી. એ રોહી તું ખવડા મમ્મા. આપણે બે કોડા યાર. લે. કેવું આવીશ તો મમ્મી લઈ આવ. મમ્મી હાલો આ બાજુ તું દે, આ તું દે, આ તું દે. હેપી બર્થડે. થેન્ક યુ. લે નીરવા. કેતો મમ્માને? બહુ જ મસ્ત બની છે સાચન. થેન્ક યુ વેરી એ મચ. તું કા જો ઢોટી. થેન્ક યુ, હેપી બર્થડે. થેન્ક યુ. ચમચી જન્મદિવસ હેપી થઈ. કેમ કરતા હતા દીકુ? ખા નિર્વા, આઈસ્ક્રીમ ખાઓ. પપ્પા કોડા રાખ. આવડે પેલું.
પપ્પા આપે હાલે એ આપો ઈ! વાવ રૂ તે ખાધી જો કેવી લાગી મસ્ત મસ્ત કેવી લાગી મારી રાકેશે બનાવી છે સરસ હો મસ્ત પપ્પા તમને કેવી લાગી સુપર તૈયાર કરતા સારી એમ ને તો ફ્રેન્ડ્સ ફોન કોલ ચાલુ થઈ ગયા છે હા મમ્મી બોલો હા હિરલ હેપી બર્થડે થેન્ક યુ મમ્મી થેન્ક યુ હાલો કેક ખાવા જો કેક બતાવો રાકેશે બનાવી હતી કેક હા રાકેશે અને રૂહીએ હા યા જો આ રહી જો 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 માનવી કે હાલો કે હાલો કે હાલો હાલો કે હાલો કે નહીં કે નાની કે નાની નાની બોલા હારું હાલો મમ્મી હા જય શ્રી કૃષ્ણ હા એ નિર્વી હાથ વળાની